કેવી સ્કૂલના સ્ટુડન્ટ્સ આજે આપણે સલ્ફ્યુરિક એસિડના ઉપયોગો વિશે સમજીશું। તો સલ્ફ્યુરિક એસિડ એ મહત્વનું ઔદ્યોગિક રસાયણ છે। કોઈ પણ રાષ્ટ્રનું ઔદ્યોગિક સામર્થ્ય સલ્ફ્યુરિક એસિડના ઉત્પાદન અને વપરાશના જથ્થાને આધારે નક્કી થાય છે। આ સલ્ફ્યુરિક એસિડ હજારો અન્ય સંયોજનના ઉત્પાદનમાં અને અનેક ઔદ્યોગિક પ્રક્રિયાઓમાં પણ આવશ્યક છે। તેથી સલ્ફ્યુરિક એસિડને રસાયણનો રાજા એટલે કે કિંગ ઓફ કેમિકલ્સ કહેવામાં આવે છે। એનો અર્થ થાય મિત્રો કે સલ્ફ્યુરિક એસિડ કેટલું અગત્યનું રસાયણ છે એ આપણે આ મુદ્દાને આધારે સમજી શકીએ છીએ। આ સલ્ફ્યુરિક એસિડના અન્ય ઉપયોગો વિશે તો આની વિગતવાર સમજૂતી એટલે કે ઉપયોગો એ કયા છે તો એમાં એમોનિયમ સલ્ફેટ અને સુપર ફોસ્ફેટ ઓફ લાઇમ જેવા ખાતરના ઉત્પાદનમાં સલ્ફ્યુરિક એસિડ ઉપયોગી છે। બીજો સલ્ફ્યુરિક એસિડનો ઉપયોગ પેટ્રોલિયમના શુદ્ધિકરણમાં પણ ઉપયોગી છે। સલ્ફ્યુરિક એસિડ મિત્રો આપણે લેબોરેટરીમાં પ્રયોગો કરીએ છીએ તો પ્રક્રિયક તરીકે પણ વપરાય છે। આ ઉપરાંત સલ્ફ્યુરિક એસિડનો અન્ય ઉપયોગ વર્ણકો, પેઇન્ટ્સ અને રંગકોના મધ્યવર્તી સંયોજનના ઉત્પાદનમાં પણ સલ્ફ્યુરિક એસિડ વપરાય છે। સાબુ અને ડિટર્જન્ટ જે ડિટર્જન્ટને આપણે પ્રક્ષાલક તરીકે પણ ઓળખાવી શકાય તો એની બનાવટમાં પણ સલ્ફ્યુરિક એસિડ ઉપયોગી છે। આ ઉપરાંત ધાતુ કર્મવિધિ એટલે કે એના માટેના બે મુદ્દાઓ છે કોપર અને સિલ્વર જેવી ધાતુઓનું નિષ્કર્ષણ। એનો મતલબ એમ થાય કે કોપર અને સિલ્વરની જે ખનિજો હોય એની અયસ્કય હોય તેમાંથી કોપર અને સિલ્વર ધાતુ જો મેળવવી હોય તો એના માટે પણ સલ્ફ્યુરિક એસિડનો ઉપયોગ થાય છે। આ ઉપરાંત ઇલેક્ટ્રોપ્લેટિંગ, ગેલ્વેનાઇઝિંગ જેવી પ્રક્રિયાઓ પહેલા ધાતુની સપાટીની સફાઈ કરવા માટે પણ સલ્ફ્યુરિક એસિડ ઉપયોગી છે। આ ઉપરાંત સલ્ફ્યુરિક એસિડનો અન્ય ઉપયોગ સંગ્રાહક કોષમાં જેને આપણે ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીમાં લેડ સંગ્રાહક કોષ તરીકે ઓળખાવીને આવેલા છે એમાં પણ સલ્ફ્યુરિક એસિડનો ઉપયોગ થાય છે। સલ્ફ્યુરિક એસિડનો છેલ્લો ઉપયોગ વિસ્ફોટક પદાર્થ મિત્રો ધ્યાન રાખો વિસ્ફોટક પદાર્થ જેવા કે નાઇટ્રોસેલ્યુલોઝ આ નાઇટ્રોસેલ્યુલોઝ એટલે કે ઘન કોટન અંગ્રેજીમાં આપણે ઘન કોટન કહીશું પિક્રિક એસિડ TNT ના ઉત્પાદનમાં પણ સલ્ફ્યુરિક એસિડ ઉપયોગી છે। તો મિત્રો આ સલ્ફ્યુરિક એસિડના ઉપયોગો છે એને લખીને તૈયાર કરવા। થેન્ક યુ।